નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન વિડિયો લેક્ચરમાં તમારું ફરીવાર સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9 પ્રકરણ નંબર 3 પરમાણુ અને અણુઓની ચર્ચા કરી રહ્યા હતા। તો લાસ્ટ વિડિયો લેક્ચરમાં આપણે કેટલાક તત્વોની પરમાણુ સંજ્ઞા વિશે ચર્ચા કરી હતી। આજનો આપણો ક્વેશ્ચન એવો છે, આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કેવી રીતે આપવામાં આવે છે? અત્યારે કોઈ નવું તત્વ શોધાય તો એનું નામ અને એની સંજ્ઞા કઈ રીતે આપવામાં આવે છે, બરાબર? ક્વેશ્ચનને સમજો। આગળ પહેલો મુદ્દો આપણે એવો લખશું કે કોઈ પણ તત્વ હોય એનું નામ, દાખલા તરીકે આપણું નામ કોણ નક્કી કરે? આપણી ફઈ। તમારું નામ કોણ નક્કી કરે? તમારી ફઈ। એ જ રીતે કોઈ પણ નવા શોધાયેલા તત્વનું નામ IUPAC પ્રણાલી દ્વારા નક્કી થાય છે। યાદ રાખજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ। આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા, આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા IUPAC પ્રણાલી દ્વારા નક્કી કરવામાં આવે છે। આધુનિક સમયમાં તત્વનું નામ અને તેની સંજ્ઞા IUPAC પ્રણાલી દ્વારા નક્કી કરવામાં આવે છે। હવે IUPAC છે શું, બરાબર? તો આપણે એનું પૂરું નામ લખીએ, IUPAC, બરાબર? I એટલે ઇન્ડિયન, U એટલે યુનિયન and pure and applied chemistry. Indian Union of Pure and applied chemistry. Indian Union of P એટલે pure and applied chemistry, બરાબર? સમજી લેજો, તમને વારંવાર પરીક્ષામાં પૂછાતું હોય છે કે Indian Union of Pure and Applied Chemistry એટલે શું? IUPAC, બરાબર છે? આગળ ચર્ચા કરીએ કે મોટા ભાગના તત્વની સંજ્ઞા તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અથવા બે અક્ષરોથી આપવામાં આવે છે। મુદ્દો નંબર 1, મોટા ભાગના તત્વોની સંજ્ઞા એ તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અથવા બે અક્ષરોથી, પ્રથમ અક્ષર અથવા બે અક્ષરોથી આપવામાં આવે છે, બરાબર છે? દાખલા તરીકે કોઈ પણ સંજ્ઞા, બરાબર છે, આપવામાં આવે છે તો મોટાભાગના તત્વોની સંજ્ઞા શું હોય કે અંગ્રેજી નામનો પ્રથમ અક્ષર હોય એના આધારે આપવામાં આવે છે। દાખલા તરીકે હું લખું ગુજરાતીમાં નામ, તો કે હાઇડ્રોજન, તમે બધા પરિચિત છો, બરાબર? અને ઇંગ્લિશમાં કઈ રીતે લખાય? HYDROGEN। તેની સંજ્ઞા શું છે? તેની અક્ષરનો પહેલો અક્ષર કેપિટલ H, હાઇડ્રોજનની સંજ્ઞા શું છે? કેપિટલ H, બરાબર? ચાલો હવે બીજો મુદ્દો કે તમે એ તો આપી દીધું, તો કોઈ પણ તત્વની સંજ્ઞા આપતા, નક્કી કરતા પહેલા એ સંજ્ઞાની અંદર પહેલો અક્ષર કેપિટલ અક્ષર હોવો જોઈએ, ત્યારબાદ સ્મોલ અક્ષર એટલે કે નાના અક્ષરો હોવા જોઈએ, બરાબર? કોઈ પણ તત્વની સંજ્ઞાનો પ્રથમ અક્ષર
કેપિટલમાં હોવો જોઈએ, કોઈ પણ તત્વની સંજ્ઞાનો પ્રથમ અક્ષર કેપિટલમાં હોવો જોઈએ, ત્યારબાદ બીજો અક્ષર નાના અક્ષરો એટલે કે બીજી એબીસીડીમાં નાના અક્ષરોમાં હોવા જોઈએ. બરાબર. આપણે ઉદાહરણ આપીએ. ઉદાહરણ તરીકે ક્લોરીન લખાય. ક્લોરીન. બરાબર. આ ક્લોરીનની સંજ્ઞા શું છે ખબર છે? સંજ્ઞા કેપિટલ સી અને પછી એલ. કેવો એલ? આ કેપિટલ એલ નથી. બરાબર. સી અને એલ. પણ આ રીતે તમે લખી શકો નહીં. આ રીતે પૂરું. બરાબર. શું કીધું? કોઈ પણ તત્વની સંજ્ઞાનો પ્રથમ અક્ષર કેપિટલ હોવો જોઈએ, ત્યારબાદ બીજો અક્ષર નાના અક્ષરોમાં એટલે સ્મોલ હોવો જોઈએ. બરાબર. પછી આપણે એલ્યુમિનિયમની ચર્ચા કરીએ. બીજું ઉદાહરણ આપીએ. એલ્યુમિનિયમ એની અંદર એની સંજ્ઞા કેવી હોવી જોઈએ? એ અને એલ, સ્મોલ એલ. પણ કેપિટલ એ ને કેપિટલ એલ હોવી જોઈએ નહીં. ચલો પછી ઉદાહરણ લઈએ. કોબાલ્ટ. શું લઈએ? કોબાલ્ટ. કોબાલ્ટ એટલે કેપિટલ સી અને સ્મોલ ઓ. આ રીતે નહીં, બંને કેપિટલ હોવા જોઈએ નહીં. બરાબર છે. તો આ થઈ ગયો બીજો મુદ્દો. હવે આપણે ચર્ચા કરીએ ત્રીજા મુદ્દાની. ધ્યાન આપજો. ક્લિયર? તો ત્રીજો મુદ્દો કેટલાક તત્વની સંજ્ઞા સંજ્ઞાઓ પ્રથમ અક્ષર તેમના નામ પરથી, ત્યારબાદ બીજો અક્ષર, બીજો લેટર કોઈ પણ લેવામાં આવે છે. બરાબર. દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ આપીએ કે ક્લોરીન. તો ક્લોરીનનું આપણે ઇંગ્લિશમાં લખવું શું લખાય? CHOLORIN. ક્લોરીન. આમાં પહેલો અક્ષર તો સી ખરો, પણ બીજો અક્ષર એચ. પણ એચ નથી લેવાનો, આપણે કોઈ પણ અક્ષર લઈ શકીએ કે એલ. કેવો એલ? સ્મોલ એલ. કેવો એલ? સ્મોલ એલ. તો આ ક્લોરીનની સંજ્ઞા છે. દાખલા તરીકે આપણે બીજું ઉદાહરણ આપીએ. ઝીંક. તેનું સૂત્ર શું થાય? ZINC. બરાબર. તો પહેલો અક્ષર Z આવવો જોઈએ, બીજો અક્ષર શું છે? N. એની સંજ્ઞામાં શું? N. તો બીજો અક્ષર અહીંયા તો G I છે, તો I રહેવો જરૂરી નથી. તો પ્રથમ અક્ષર એ પોતાના નામનો આવવો જોઈએ, ત્યારબાદ બીજો કોઈ અક્ષર તમે ગમે તે લઈ શકો છો. બરાબર. તો બીજા કેટલાક તત્વ છે એમના નામ લેટિન, જર્મન અથવા ગ્રીક ભાષાના નામ પરથી આપવામાં આવ્યા છે. બરાબર. કેટલાક તત્વના નામ ગ્રીક, લેટિન તથા જર્મન ભાષાના શબ્દો પરથી આપવામાં આવ્યા છે. કેટલાક તત્વના નામ ગ્રીક ભાષા હોય, લેટિન ભાષા હોય કે જર્મન ભાષા હોય એના પરથી આપવામાં આવ્યા છે. દાખલા તરીકે એક લેટિન ભાષાનું નામ છે ફોરમ. બરાબર. એના પરથી શું આપવામાં આવ્યું છે? Fe નું નામ. Fe એટલે શું? આયન. બરાબર. પછી ફેરમ. ફોરમનું પણ ફેરમ. બરાબર. પછી બીજું ચર્ચા કરીએ તો બીજું એક શાનું નામ આપવામાં આવ્યું છે? તો સોડિયમની સંજ્ઞા Na છે, જે એના નેટ્રિયમ નામ પરથી આપવામાં આવ્યું છે. નેટ્રિયમ. Na એટલે શું? તો કે સોડિયમ. નેટ્રિયમ પરથી શું નામ આપવામાં આવ્યું છે? સોડિયમ. બરાબર. અને બીજું લઈએ આપણે ટંગસ્ટનનું ઉદાહરણ. શાનું ઉદાહરણ? ટંગસ્ટન. તો ટંગસ્ટનની સંજ્ઞા કઈ છે? ખબર છે? W. એ શાના નામ પરથી આપવામાં આવ્યું છે? તો કે વોલ્ફામ પરથી આપવામાં આવ્યું છે. ક્લિયર? ચલો રેડી. વોલ્ફામ
તેને W અને આપણે શું કહીશું ટંગસ્ટન. બરાબર. તો ધ્યાન આપજો. આધુનિક સમયમાં તત્વનું નામ અને સંજ્ઞા કેવી રીતે આપવામાં આવે છે સમજાવો. તો આધુનિક સમયમાં તત્વનું નામ અને તેની સંજ્ઞા IUPAC પ્રણાલી દ્વારા નક્કી કરવામાં આવે છે. IUPAC એટલે શું? ઇન્ડિયન યુનિયન ઓફ પ્યોર એન્ડ એપ્લાઇડ કેમિસ્ટ્રી. બીજું કે મોટા ભાગના તત્વોની સંજ્ઞા તેમના અંગ્રેજી નામના પ્રથમ અક્ષર અથવા બે અક્ષરોથી આપવામાં આવે છે. દાખલા તરીકે હાઇડ્રોજન એટલે પ્રથમ અક્ષર H. બરાબર. પછી બીજો મુદ્દો, કોઈ પણ તત્વની સંજ્ઞાનો પ્રથમ અક્ષર કેપિટલમાં હોવો જોઈએ, ત્યારબાદ બીજો અક્ષર સ્મોલ એટલે કે નાના અક્ષરોમાં હોવો જોઈએ. ક્લોરીન પરથી Cl પહેલો કેપિટલ બીજો સ્મોલ, પણ બંને કેપિટલ હોવા જોઈએ નહીં. એલ્યુમિનિયમ Al આ રીતે નહીં, કોબાલ CO આ રીતે નહીં. ત્રીજો મુદ્દો, કેટલાક તત્વની સંજ્ઞાઓ પ્રથમ અક્ષર તેમના નામ પરથી, ત્યારબાદ બીજો અક્ષર કોઈ પણ લેવામાં આવે છે. ક્લોરીનનો પહેલો C તો લીધો, પણ પછી H ની પછી આપણે ગમે તે લઈ શકીએ. બરાબર. પછી કેટલાક લેટિન, જર્મન ભાષાઓ પર તેના નામ આપેલા છે. દાખલા તરીકે ફેનોમ એટલે આયર્ન, નેટ્રિયમ એટલે સોડિયમ, વોલ્ફ્રામ એટલે ટંગસ્ટન. હવે આપણે કેટલાક તત્વોના નામ લખી એની સંજ્ઞાઓ સાથે. બરાબર. તો ધ્યાન આપજો. પહેલી સંજ્ઞા લખું છું Al, કેપિટલ A અને સ્મોલ l. એને આપણે શું કહીશું? તો કે એલ્યુમિનિયમ. શું કહીશું? આ બધા તમારે તૈયાર કરવાના છે. હવે આવડતા હોવા જોઈએ. પહેલો કેપિટલ A અને સ્મોલ l એટલે એલ્યુમિનિયમ, કેપિટલ A અને સ્મોલ r એટલે આર્ગોન, કેપિટલ B અને સ્મોલ a એટલે બેરિયમ. બરાબર છે. કેપિટલ B એટલે બોરોન, પછી Be એટલે બેરિયમ, પછી Ca એટલે કેલ્શિયમ, પછી C એટલે કાર્બન, પછી Cl એટલે ક્લોરીન, પછી Cu એટલે કોપર, પછી F એટલે ફ્લોરીન, પછી Eu એટલે ગોલ્ડ, પછી H એટલે હાઇડ્રોજન, પછી Fe એટલે આયર્ન, Pb એટલે લેડ, Mg એટલે મેગ્નેશિયમ, Ne એટલે નિયોન, O એટલે ઓક્સિજન, Si એટલે સિલિકોન, S એટલે સલ્ફર, U એટલે યુરેનિયમ, Zn એટલે ઝિંક, Ni એટલે નિકલ. બરાબર. આ અસંખ્ય તત્વો છે. બધાની સંજ્ઞા આપણે તૈયાર કરવાની છે. એલ્યુમિનિયમની સંજ્ઞા Al, આર્ગોનની સંજ્ઞા Ar, બેરિયમની સંજ્ઞા Ba, બોરોનની ખાલી B, બેરિલિયમની Be, કેલ્શિયમની Ca, કાર્બનની ખાલી C, ક્લોરીનની Cl, કોપરની Cu, ફ્લોરીનની F, ગોલ્ડની Eu, હાઇડ્રોજનની H, આયર્નની Fe, લેડની Pb, મેગ્નેશિયમ Mg, નિયોન Ne, ઓક્સિજન O, સિલિકોન Si, સલ્ફર S, યુરેનિયમ U, ઝિંક Zn, નિકલ. બરાબર. તો આટલું લખી નાખો. ચલો તો લખી રહ્યા છો. હવે આપણે આગળ જઈએ. ચલો ધ્યાન આપજો. કેટલાક તત્વોના લેટિન નામ અને સંજ્ઞાઓ. બરાબર.
ચલો અહીંયા આપણે લખીએ તત્વનું નામ, તત્વનું નામ, એનું લીટી નામ અને એની સંજ્ઞા. બરાબર. ચલો પહેલું આપણે ઉદાહરણ લઈએ. તત્વનું નામ અહીં આપણે ક્રમ આપી દીધું. ક્રમ 1. તત્વનું નામ સોડિયમ. સોડિયમ. બરાબર. ચલો એ સોડિયમ છે એનું લેટિન નામ હમણાં જ આપણે ચર્ચા કરી તો કે નેટ્રિયમ અને એની સંજ્ઞા શું Na. કોની? સોડિયમ. બરાબર. ચલો બીજું છે કોપર. બીજું છે કોપર. બરાબર. કોપરનું નામ છે ક્યુપ્રમ. ક્યુપ્રમ અને એની સંજ્ઞા છે સી. બરાબર. પછી ત્રીજું ફેરસ. હમણાં જ આપણે ચર્ચા કરી ફેરસ. બરાબર. એ શાના પરથી ઉતરી આવ્યું છે તો કે ફેરમ. અને ફેરસ એટલે શું? લોખંડ. અને ફેરમ પરથી ઉતરી આવ્યું છે એની સંજ્ઞા શું થાય? Fe. ચલો Ag એટલે સિલ્વર. સિલ્વર એટલે શું? ચાંદી. શાના પરથી ઉતરી આવ્યું છે? આર્જેન્ટમ. આર્જેન્ટમ એની સંજ્ઞા શું થાય? Eg. પછી પાંચમા નંબરનું લીડ. બરાબર. લીડ એટલે શું? પીવી. લીડ એટલે શું? પીવી. બરાબર. એને આપણે શિશુ તરીકે ઓળખીએ. શાના તરીકે? લીડ એટલે શિશુ. એ પ્લમ્બમ. પ્લમ્બમ પરથી ઉતરી આવ્યું છે જેની સંજ્ઞા શું થાય છે? પીવી. પછી છઠ્ઠા નંબરનું સોનું. એ શાના પરથી ઉતરી આવ્યું? સોનાની સંજ્ઞા શું થાય છે? Au. શાના પરથી? ઓરમ. શાના પરથી? ઓરમ પરથી ઉતરી આવ્યું છે. બરાબર. પછી પોટેશિયમ. સાતમા નંબરનું લઈએ પોટેશિયમ. બરાબર. આ પોટેશિયમ છે. પોટેશિયમની સંજ્ઞા શું છે તો કે K. અને એ શાના પરથી ઉતરી આવ્યું છે? કેલિયમ. કેલિયમ પરથી ઉતરી આવ્યું છે માટે એને K કહીએ. બરાબર. પછી આઠમો છે મર્ક્યુરી. મર્ક્યુરી એટલે શું તો કે પારો. એ હાઇડ્રોજેનિયમ. હાઇડ્રોજેનિયમ પરથી ઉતરી આવ્યું છે માટે એની સંજ્ઞા શું છે? Hg. બરાબર. અને છેલ્લું નવમું ટંગસ્ટન. આ બધા લેટિન ભાષાના હતા પણ આ ગ્રીક ભાષાનો શબ્દ છે. હમણાં જ આપણે ચર્ચા કરી ટંગસ્ટન માટે શું? વોલ્ફ્રામ. વોલ્ફ્રામ અને એના પછી એની સંજ્ઞા શું થાય? બરાબર. આ યાદ રાખવાના છે પરીક્ષા માટે પૂછાય છે. અગત્યના છે. તત્વના સોડિયમ નેટ્રિયમ પરથી ઉતરી આવ્યું છે એની સંજ્ઞા Na. કોપર, ક્યુપ્રમ, Cu, ફેરસ, ફેરમ, Fe, સિલ્વર, આર્જેન્ટમ, Ag, શિશુ, પ્લમ્બમ, પ્લીવી, સોનું, ઓરમ, Cu, પોટેશિયમ, કેલિયમ, K, મર્ક્યુરી, હાઇડ્રોજેનિયમ, Hg, ટંગસ્ટન, ગ્રીક ભાષાનો શબ્દ વોલ્ફ્રામ. ક્લિયર? તો